હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું ઉપવાસમાં કે પછી ઉપવાસ વગર પણ પી શકાય એવો ટેસ્ટી અને ક્રીમી મિલ્કશેક, જેને જો તમે એકવાર આ રીતે બનાવીને પી લેશો તો બજારમાં મળતા મોંઘા મિલ્કશેક ભૂલી જશો। આ એટલો ટેસ્ટી લાગે છે, બાળકોથી લઈને મોટા દરેક માટે આ મિલ્કશેક ખૂબ જ ફાયદાકારક છે, ખૂબ જ હેલ્ધી છે। એકદમ ઓછા ખર્ચમાં ઓછી ખાંડનો યુઝ કરીને આ મિલ્કશેક કેવી રીતે બનાવવો એ આજે આપણે જોઈશું। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે મિલ્કશેકમાં જે ડ્રાયફ્રૂટ્સ યુઝ કરવાના છે એ જોઈ લઈએ। તો અહીંયા મેં 16 થી 17 જેટલા આખા કાજુ લીધા છે। આખા કાજુ ના હોય તો ટુકડા કાજુ પણ લઈ શકાય છે। 4 નંગ અખરોટ અહીંયા મેં તોડીને લઈ લીધી છે। 4 લીલી ઇલાયચીના મેં દાણા કાઢીને લીધા છે। સાથે જ 10 થી 12 જેટલી આપણે બદામ લેવાની છે। 1 ટેબલસ્પૂન જેટલા પિસ્તા લીધા છે અને 3 મોટી સાઇઝના અંજીર લીધા છે। જો તમારા અંજીર એકદમ નાના હોય તો તમારે 5 અંજીર લઈ લેવાના છે, અને અંજીર ના હોય તો ખજૂરનો પણ યુઝ કરી શકાય છે। તો હવે આ બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું। અહીંયા મેં જે અંજીર લીધા છે એને હાથથી એક વખત ધોઈને લીધા છે, કારણ કે એમાં ક્યારેક થોડી ગંદકી આવતી હોય છે। હવે એની અંદર આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું ગરમ દૂધ ઉમેરીશું, અને અડધો કલાક માટે આપણે આ ડ્રાયફ્રૂટ્સને પલળવા દેવાના છે, જેથી એકદમ સૂકા ના રહે। દૂધ અહીંયા ગરમ જ લેવાનું છે, જેથી ડ્રાયફ્રૂટ્સ આપણા જલ્દી પલળી જાય। અડધો કલાક પછી આપણે ડ્રાયફ્રૂટ્સને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો આપણા ડ્રાયફ્રૂટ્સ એકદમ સૂકા નથી, થોડા પલળી ગયા છે। જો તમારી પાસે સમય વધારે હોય તો તમે 1-8 કલાક સુધી પણ એને રાખી શકો છો। તો હવે દૂધ સાથે જ આપણે ડ્રાયફ્રૂટ્સને એક મોટા મિક્સર જારમાં એડ કરી દઈશું। અહીંયા જે બદામ છે એને મેં છોલી નથી, છોલ્યા વગર જ ઉમેરી દીધી છે। હવે આપણે અહીંયા 2 નંગ પાક્કા કેળા લેવાના છે મીડિયમ સાઇઝના, એને આપણે આ રીતે હાથથી રફલી તોડીને જ ઉમેરીશું। જો તમે આ રીતે બનાના એડ કરીને જો ડ્રાયફ્રૂટ મિલ્કશેક બનાવશો તો એકદમ ક્રીમી બનશે, અને કેળાની અંદર નેચરલ શુગર પણ હોય છે, તો વધારે ખાંડ ઉમેરવાની પણ જરૂર નથી। અંજીર એડ કર્યા છે એમાં પણ મીઠાશ હોય છે, પણ દૂધ જે છે મોડું જ હોય છે, તો દૂધના ભાગની આપણે બસ 2 ચમચી એમાં દળેલી ખાંડ ઉમેરીશું, અને બધું જ આપણે બરાબર બ્લેન્ડ કરી લઈશું। તો અહીંયા મેં બધું જ સરસ રીતે બ્લેન્ડ કરી લીધું છે, અને તમે જોઈ શકો છો કે આપણો જે મિલ્કશેક છે એકદમ સ્મૂધ રેડી થયો છે। ડ્રાયફ્રૂટ્સનો એક પણ ટુકડો આમાં દેખાતો નથી, પણ કન્સિસ્ટન્સીમાં મને આ મિલ્કશેક થોડો વધારે થીક લાગે છે, તો આમાં હું થોડું ઠંડુ દૂધ એડ કરીશ। અડધો કપ જેટલું 100 ml જેટલું અહીંયા મેં એમાં ઠંડુ દૂધ ઉમેર્યું છે। હવે ફરીથી એકવાર એને આપણે બ્લેન્ડ કરી લઈએ। તો હવે આપણો આ જે મિલ્કશેક છે એ પરફેક્ટ રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ કન્સિસ્ટન્સી પરફેક્ટ છે। તો એક ગ્લાસની અંદર આ મિલ્કશેકને આપણે સર્વ કરી લઈએ। જો ઉપવાસમાં તમે આ રીતે એક મોટો ગ્લાસ મિલ્કશેક બનાવીને પી લેશો તો 5 થી 6 કલાક બિલકુલ પણ તમને ભૂખ નથી લાગવાની, આ એટલું એનર્જી આપે છે। તો ઉપરથી થોડા પિસ્તા અને બદામથી આપણે એને ગાર્નિશ કરી લઈએ। રેસીપી પસંદ આવે તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે।